નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિપુલ ઓનલાઈન ટ્યુટોરિયલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10ના વિજ્ઞાનનો પાઠ સજીવોમાં પ્રજનન અને જેના અંતર્ગત આપણે આજે સ્ત્રીનું પ્રજનન તંત્ર કેવી રીતે દોરવું, નામ નિર્દેશન સાથે કઈ રીતે દોરવું તે હું તમને આજે દોરતા શીખવાડીશ. તો શરૂ કરીએ સ્ત્રીનું પ્રજનન તંત્ર કેવી રીતે દોરવું તે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આકૃતિ લગભગ કમ્પ્લીટ પૂરી થઈ ગયેલી છે. હવે આપણે તેમાં નામ નિર્દેશન કરીશું. તો શરૂઆતના ભાગમાં નામ નિર્દેશન શરૂ કરીએ તો આ જે ભાગ છે તે ગ્રીવા, એના પછીનો ભાગ યોનિ માર્ગ અને તેના પછી યોનિ દ્વાર. ઉપર જે ઊંધા ત્રિકોણાકાર ભાગ દેખાય તે ગર્ભાશય. બંને બાજુએ એક એક જોડ અંડપિંડ. અંડપિંડમાંથી ઉપરની તરફ અંડવાહિની.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હું આશા રાખું છું કે તમને આ સ્ત્રીનું પ્રજનન તંત્ર આકૃતિ દોરતા આવડી ગઈ છે. હજુ 3-4 વાર પ્રેક્ટિસ કરશો એટલે તમને વધારે ઝડપ આવશે. પરીક્ષામાં પ્રશ્ન ખાસ પૂછાતો જ હોય છે, તો વધારે મહેનત કરશો. સ્ત્રીના પ્રજનન તંત્રના જે પણ મુદ્દા છે, જે થિયરી છે, તે પછીની નેક્સ્ટ વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. અગાઉ પુરુષનું પ્રજનન તંત્ર કઈ રીતે દોરવું અને તેની માહિતીનો એક વિડીયો બની ગયેલો છે. ન જોયો હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે વિડીયો જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, આજનો સવાલ: માદા અંતઃસ્ત્રાવના નામ જણાવો. કોમેન્ટ બોક્સમાં આ સવાલનો જવાબ લખી મોકલશો. થેન્ક યુ.